ગુડ મોર્નિંગ, કેમ છો? આવી ગયા? હા, હવે તમે લોકો અભ્યાસની સાથે સાથે વાર્તા અને રમત પણ રમો છો, ખરું ને? વાર્તા પણ સાંભળો છો, પણ આજે હું તમને ચિત્રકામ કરાવવાની છું. અને ચિત્રકામમાં શું કરાવવાનું છે ખબર? કેજો તમે મને. હા, ટીચર જ્યારે નોટબુક એવું ચેક કરે છે, તમે સરસ અક્ષરે લખો છો, સરસ સરસ નોટમાં લખો છો, ત્યાં ટીચર તમને શું આપે છે? સ્માઈલી આપે છે, ખરું ને? તો આજે આપણે એવા બે સ્માઈલી દોરવાના છે. તો હવે એ સ્માઈલી કેવી રીતે દોરવાના છે તે હું તમને શીખવાડીશ. જુઓ, હવે આપણે અહીં બે સૌથી પહેલા ગોળ દોરીશું, બરાબર? હવે આપણે પહેલું ગોળ અહીં દોરીશું. હવે એ ગોળ આપણે આવી સ્ટીલની ડીશ હોય ને આપણા ઘરમાં, એ ડીશ મૂકીને આપણે નોટબુકની અંદર દોરવાનું છે. તો જુઓ, આપણે એક સ્માઈલ અહીં દોરીશું, બીજી સ્માઈલી આપણે અહીં દોરીશું. હવે જોઈએ, આપણે ડીશ મૂકીને પહેલી સ્માઈલી દોરી દઈએ. સૌથી પહેલાં શું દોરવાનું છે? ગોળ દોરવાનું છે. આપણે સ્ટીલની ડીશને દબાવીને આપણે ખસવીને જોઈએ એવી રીતે ગોળ આપણે દોરીશું. દોરાઈ ગયું ગોળ? દોરાઈ ગયું ને? હવે સ્માઈલીમાં અંદર આપણે શું કરીશું? આપણે એનો હોઠ બનાવીશું અને બે આંખ દોરીશું. જુઓ, હવે આપણે એનો હોઠ કેવી રીતે દોરીશું? ડીશને આપણે થોડી ઉપરથી, આ જે ગોળ સર્કલ દોર્યું છે ને આપણે, એમાં થોડી ડીશ આપણે ઉપરથી મૂકીશું અને આપણે અડધું ગોળ દોરીશું. દોરાઈ ગયું અડધું ગોળ? જુઓ, દોરાઈ ગયું ને? હવે આજુબાજુ આપણે બે લીટી કરીશું. થઈ ગઈ લીટી? હવે શું કરવાનું ખબર? આપણે અહીં બે આંખ દોરવાની છે. હવે આપણે આંખ કેવી રીતે દોરવાની છે? આપણે આમ ઝીરો કરીએ ને એવી રીતે લંબગોળ દોરવાની છે. આંખ કેવી દોરવાની છે? લંબગોળ. જુઓ, એક આંખ દોરાઈ ગઈ. હવે આપણે બીજી આંખ દોરીશું. બે બાજુ આપણે અડધું ગોળ કરીશું એટલે લંબગોળ બની જશે. તો જુઓ, આ એક સ્માઈલી થયું ને. હવે આપણે ફરી પાછા એની બાજુમાં બીજું સ્માઈલી દોરીશું. જુઓ, અહીં પણ આપણે ડીશ મૂકીશું અને એની ફરતે આપણે ગોળ દોરીશું. ડીશ આપણી થોડી પણ ખસવી જોઈએ નહીં, નહીંતર આપણું ગોળ વ્યવસ્થિત દોરાય નહીં. જો ગોળ દોરાઈ જાય ને એટલે ડીશ આપણે ઉઠાવી લેવાની છે. પછી એની અંદર આપણે આ રીતનું પણ અલગ પ્રકારનું આપણે સ્માઈલી દોરવાનું છે. જુઓ, હવે આપણે ફરી પાછા અહીં ડીશ થોડી ઉપરથી મૂકીશું અને અડધું ગોળ કરીશું. તો જુઓ, આપણે પહેલાં ડીશને વ્યવસ્થિત મૂકીશું અને અડધું ગોળ કરીશું. તો જુઓ, અડધું ગોળ થઈ જાય ને પછી આપણે શું કરવાનું છે? ડીશને આપણે ઉઠાવી લેવાની છે અને પછી ફરી પાછા આપણે અહીંથી આમ ધીરે ધીરે અડધું ગોળ કરીશું. જુઓ, થઈ ગયું ને? ફરી પાછા અહીં થોડું લીટી જેવું જ આપણે અડધું ગોળ કરીશું. કરી દીધું? પછી આપણે નીચે નાનું અડધું ગોળ કરીશું. થઈ ગયું? હવે ઉપર આપણે શું કરવાનું છે? બે આંખ દોરવાની છે. જુઓ, હવે આપણે એક રૂપિયો અથવા બે રૂપિયાનો સિક્કો લઈને અહીં આપણે બે ગોળ દોરીશું એટલે શું બની જશે? એની આંખ બની જશે. તો જુઓ, આપણે એક રૂપિયાનો સિક્કો મૂક્યો છે અને એક ગોળ દોરી દીધું છે. હવે ફરી પાછા બીજું ગોળ દોરીએ. જુઓ, સિક્કો મૂકીને એની બાજુમાં આપણે બીજું ગોળ દોરીશું. દોરાઈ ગયું? હવે આપણે સિક્કો ઉઠાવી લઈશું. જુઓ, હવે આપણે અહીં બે સ્માઈલી પેન્સિલથી દોરી દીધા ને. હવે આપણે એના ઉપર કાળા કલરથી આપણે બોર્ડર કરીશું. હવે કાળા કલરથી બોર્ડર કરીએ ત્યારે આપણે એકદમ ધીમે ધીમે પેન્સિલથી જે આપણે લીટીઓ કરેલી છે, આકારો દોર્યા છે, એના ઉપર પેન્સિલની ઉપર જ આપણે કાળા રંગનો ક્રેયોન ફેરવવાનો છે. તો આપણે આ રીતે ધીમે ધીમે બોર્ડર કરીશું, બરાબર?
જુઓ હવે આપણે ગોળ આકારની બોર્ડર કરીને હવે આપણે અંદર એમની આંખ અને આંખની નીચે શું કરેલું છે આપણે એના હોઠ બનાવેલા છે તેની આપણે બોર્ડર કરી દેશું તો જુઓ આપણે આંખની બોર્ડર થઈ ગઈ ને હવે આપણે એના હોઠની બોર્ડર કરીશું પછી આપણે આજુબાજુ બે નાની લીટીઓ કરીશું જુઓ હવે આ પહેલા સ્માઈલીની બોર્ડર થઈ ગઈ ને હવે આપણે બીજા સ્માઈલીની બોર્ડર કરીશું તો જુઓ બીજા સ્માઈલીની બોર્ડર કરીએ ત્યારે પણ આપણે સૌથી પહેલા ડીસ વડે જે આપણે ગોળાકાર દોર્યું છે ને એના ઉપર જ આપણે ક્રેયોન ફેરવીશું જુઓ તો હવે આપણે ગોળ આકારનો આપણે બોર્ડર કરી દીધી ને હવે આપણે એની આંખ અને મોઢાની અંદર આપણે બોર્ડર કરીશું સૌથી પહેલાં આપણે બે આંખ જે દોરી છે એની બોર્ડર કરીશું અને એ બોર્ડર થઈ જાય પછી આપણે એની મોઢાની બોર્ડર કરીશું જુઓ તો અહીં બંને સ્માઈલીમાં આપણે કાળા રંગથી બોર્ડર કરી દીધી છે હવે સ્માઈલી કેવા રંગનું હોય પીળા રંગનું હોય કેવા રંગનું હોય પીળા રંગનું એટલે આપણે બંને સ્માઈલીમાં કયો રંગ પૂરીશું પીળો રંગ પૂરીશું પણ હવે આપણે રંગ કેવી રીતે પૂરવાનો છે તે હું તમને બતાવું છું તો જુઓ હવે આપણે પહેલા સ્માઈલીની અંદર આપણે પીળો રંગ પૂરીશું તો જુઓ આપણે જે બ્લેક બોર્ડર કરી છે ને એ બોર્ડરની ફરતે સૌથી પહેલા આપણે આ રીતે પીળા રંગથી આપણે બોર્ડર કરી દેવાની છે અને રંગ કેવી રીતે પકડવાનો છે થોડો નીચેથી પકડવાનો છે ઉપરથી આપણે પકડીએ તો વચ્ચેથી રંગ તૂટી જાય એટલે આપણે થોડો આપણી પકડમાં રહે તે પ્રમાણે રંગ પકડીશું અને એની દરેક બાજુ આપણે સૌથી પહેલા પીળા રંગથી આ રીતે થોડી થોડી બોર્ડર કરી દઈશું એટલે આવી બોર્ડર કરવાથી આપણો રંગ બહાર નીકળે નહીં જુઓ તો આપણે સ્માઈલીની અંદર આ રીતે પીળો રંગ કરી દીધો છે હવે વચ્ચે તમને જ્યાં પણ સફેદ ભાગ દેખાય ને ત્યાં ફરી એના ઉપર આપણે પીળો રંગ કરી દેવાનો છે તો જુઓ આ એક સ્માઈલીમાં આપણે પીળો રંગ કરી દીધો ને હવે આપણે આંખની અંદર અર્ધ ગોળ આકારમાં આપણે કાળો રંગ પૂરીશું જુઓ હવે આપણે આંખની અંદર આપણે અર્ધ ગોળ આકારમાં કાળો રંગ પૂરીશું આખી પૂરેપૂરી આંખમાં કાળો રંગ કરવાનો નથી ફક્ત અર્ધું ગોળ દોરીને અડધી આંખની અંદર જ આપણે કાળો રંગ કરીશું હવે એ કાળો રંગ પણ સફેદ ભાગની અંદર જવો જોઈએ નહીં અને બહાર પીળો રંગ કર્યો છે આપણે ત્યાં પણ જવો જોઈએ નહીં અને થોડો આપણે ડાર્ક કરીશું તો જુઓ એક આંખની અંદર કાળો રંગ પૂરાઈ ગયો ને હવે આપણે બીજી આંખમાં પૂરીશું તો જુઓ હવે આ સ્માઈલીની અંદર આંખની અંદર પણ કાળો રંગ પૂરાઈ ગયો છે તો આપણું આ એક સ્માઈલી તૈયાર થઈ ગયું છે હવે આપણે બીજી સ્માઈલીમાં રંગ પૂરીશું જુઓ હવે આ સ્માઈલી અંદર પણ આપણે પીળો રંગ પૂરી દેશું પછી આ બે આંખ અને એના મોઢાની અંદર આપણે અલગ કલર કરીશું સૌથી પહેલા પીળા રંગથી આપણે બોર્ડર કરી દઈશું ગોળાકારમાં થોડો થોડો પીળો રંગ આપણે આ રીતે પૂરીશું જુઓ તો આપણે આ રીતે પીળા રંગથી આપણે પહેલા બોર્ડર કરી દેવાની છે પછી આપણે વચ્ચે રંગ પીળો પૂરવાનો છે એ બોર્ડર કરવાથી આપણો રંગ બહાર જાય નહીં જુઓ તો હવે આ બીજા સ્માઈલીની અંદર પણ પીળો રંગ આપણો થઈ ગયો છે કેવો સરસ લાગે પીળો રંગ સ્માઈલીની અંદર ખરો ને તો જુઓ આપણો પીળો રંગ થઈ ગયો
હવે આપણે આ સ્માઈલીની અંદર આ શું છે એની જીભ છે એટલે આપણે જીભની અંદર ગુલાબી રંગ પૂરીશું એ ગુલાબી રંગ પણ આપણે ધીમે ધીમે પૂરીશું એટલે બહાર નીકળે નહીં અને થોડો ડાર્ક કરીશું તો જુઓ જીભની અંદર પણ ગુલાબી રંગ પૂરાઈ ગયો છે જુઓ હવે આપણે આંખમાં અડધો જ આપણે કાળો રંગ પૂરીશું આપણે આખી આંખમાં કાળો રંગ પૂરવાનો નથી ફક્ત આપણે અડધું ગોર કરીને અડધામાં જ આપણે કાળો રંગ કરીશું તો જુઓ એક આંખમાં કાળો રંગ થઈ ગયો હવે આપણે બીજી આંખમાં પૂરીશું જુઓ હવે આપણે બીજી આંખમાં પણ કાળો રંગ પૂરી દીધો છે જુઓ વચ્ચે સફેદ ભાગ દેખાય ને તો ફરી આપણે એના ઉપર રંગ કરી દેવાનો છે તો કાળો રંગ થઈ ગયો બંને આંખમાં જુઓ હવે આપણે આ જીભની આજુબાજુ એ મોઢાનો ભાગ છે તો એની અંદર આપણે આવો કઠ્ઠાઈ રંગ આપણે પૂરીશું પણ કેવો પૂરીશું આપણે એકદમ ઝાખો પૂરીશું બરાબર ને તો જુઓ આપણે એકદમ હલકા હલકા હાથે કઠ્ઠાઈ રંગ પૂરીશું જુઓ તો હવે આપણે એના મોઢાની અંદર પણ ઝાખો કઠ્ઠાઈ રંગ પૂરી દીધો છે તો જુઓ આપણું સ્માઈલી બંને તૈયાર થઈ ગયા છે તો બાળ મિત્રો જુઓ અહીં આપણે બે સ્માઈલી કેવી રીતે દોરવાના એ શીખી ગયા છે બરાબર ને બંને સ્માઈલીમાં આપણે કેવો રંગ કર્યો છે પીળો રંગ અને આ સ્માઈલીની અંદર એના મોઢામાં કઠ્ઠાઈ અને જીભની અંદર ગુલાબી અને બંને સ્માઈલીની આંખમાં કયો રંગ કર્યો છે કાળો રંગ તો તમારે પણ તમારી નોટમાં આ રીતે બંને સ્માઈલી દોરીને પછી શું કરવાનું કાળા રંગથી બોર્ડર કરવાની અને પછી એની અંદર રંગ પૂરવાનો છે તો બાળ મિત્રો આજે આપણે કયું ચિત્ર દોર્યું હા સ્માઈલીનું ચિત્ર દોર્યું તમારે પણ આ રીતે બંને સ્માઈલી તમારા ચિત્રકામનો ગોળો ચોપડો છે ને એની અંદર દોરવાનો છે પછી બોર્ડર કરવાની અને પછી એની અંદર ટીચરે તમને બતાવીએ ને તે રીતે રંગો પૂરવાના છે તો પૂરશો ને બધા ઓકે હવે આપણે ફરી મળશું અને અલગ પ્રકારના ચિત્ર દોરીશું આવજો.